जय श्री कृष्ण बाल मित्रों, नीलमाधव शाळा परिवार आपનું हार्दिक स्वागत करे છે। આજે ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન ક્વિઝ માસ્ટરમાં ખોલો જુઓ બાલ મિત્રો, એમાં પ્રકરણ 5 આપણે ભણવાનો છે। પાના નંબર 13 ઉપર જુઓ, પ્રકરણ 5 કલા જગત। બરોબર બાલ મિત્રો, હવે આપણે અહીંયા આગળ આપણને કેટલાક નામ આપેલા છે। એ બધા જ નામ કઠ્ય સંગીત એટલે કે જે સુરથી ગાય છે ને એને ગળામાંથી નીકળતા અવાજને કઠ્ય સંગીત કહેવામાં આવે છે। તો બાલ મિત્રો તમે ધ્યાન આપો અને હું નામ બોલું છું। મોહમ્મદ રફી, મુકેશ, કિશોર કુમાર, મન્ના ડે, લતા મંગેશકર, આશા ભોસલે, અનુપ જલોટા, પંકજ ઉદાસ, ગિરજા દેવી, પંડિત ઓમકારનાથ ઠાકુર, જગજીતસિંહ, ગુલામ અલી ખાન, પંડિત જસરાજ, MS સુબુલલક્ષ્મી, પંકજ મલિક, બેગમ અખ્તર, સુરેશ વાડકર, અજય ચક્રવર્તી, શુભા મંદગલ, ભૂપેન હજારિકા અને સોનુ નિગમ આ બધા ગાયક કલાકાર છે। તો બાલ મિત્રો આ બધા જે છે ને ઉપર મોહમ્મદ રફીક ને મુકેશ ને એ બધા તો તમારા મમ્મી વખતના હશે, એટલે એમને ખબર જ હશે કે એ બધા કેવા હોશિયાર હતા ગાવામાં, બરાબર। ત્યાર પછી અત્યારમાં તો તમને ખબર જ છે બાલ મિત્રો કે સોનુ નિગમ કેવું સરસ કંઠ્ય સંગીત ગાય છે। ત્યાર પછી છે ચિત્રકળામાં, એમાં આપણે નામ યાદ રાખીશું। નંદલાલ બોઝ, જયમિની રોય, MF હુસેન, રાજા રવિ વર્મા, રવિશંકર રાવલ, રસિકલાલ પરીખ અને અમૃતા શેરગીલ। ત્યાર પછી છે વાદ અને વાદકકાર, એ આપણે એની ઉપર નામ અને શેમાં હોશિયાર છે એ પણ આપણે વાંચીશું। તો ધ્યાન કરો જો બાલ મિત્રો, સૌથી પહેલું છે સરોદ, અલાઉદ્દીન ખાં, અલી અકબર ખાં અને અમજદ અલી ખાન। ગિટારમાં પંડિત વિજભૂષણ, કાબરા, વિશ્વમોહન ભટ્ટ। ત્યાર પછી છે વાયોલિન, વાયોલિનમાં વિષ્ણુ ગોવિંદ જોગ, TN કૃષ્ણ અને બાલ મુરલી ક્રિશ। ત્યાર પછી છે સંતુર, એમાં પંડિત શિવકુમાર શર્મા। ત્યાર પછી પાના નંબર 14 ઉપર જોજો બાલ મિત્રો, વાંસળી, વાંસળીમાં શું છે? પંડિત હરિપ્રસાદ ચોરસિયા અને પન્નાલાલ ઘોષ। ત્યારબાદ છે શરણાઈ, એમાં બિસ્મિલ્લા ખાન। સિતારમાં પંડિત રવિશંકર, નિશાદ ખાન, વિલાયત ખાં, નિખિલ બેનર્જી। તબલામાં ઝાકીર હુસેન, ફૈયાજ ખાં, ઉસ્તાદ અલગ ખાં અને અહમેદ મખા। ત્યાર પછી આપણને અહીંયા કેટલાક નૃત્યકાર આપેલા છે, તો એ નૃત્યકાર અને એના વિશે આપણે થોડીક માહિતી લઈએ। ભરતનાટ્યમ, મૃણાલિની, સારાભાઈ, ઉદયશંકર, વૈજયંતી માલા, હેમા માલિની અને અંજલિ, મેઢ રૂણકા દેવી, આ બધાને ભરતનાટ્યમનો ઇનામ મળેલું છે। ત્યાર પછી છે કથક, કથકમાં જોજો કૌમુદીની લાખિયા, ગોપીકૃષ્ણ, બિરજુ મહારાજ અને સીતારામ દેવી। પછી છે કથકલી, ગોપીનાથ, આનંદ શિવરામ અને ગુરુકુજ કુરુ। ત્યાર પછી છે ઓડિશા, સોનલ માનસી, પ્રતિમા દેવી। પછી છે મોહિની અટ્ટમ, ભારતી શિવામ, શાંતા રાવ। ત્યાર પછી છે મણિપુરી, દર્શના ઝવેરી, રંજના ઝવેરી, સુવર્ણા ઝવેરી, નૈના ઝવેરી અને બિપિન સિંહ। જાણવા જેવું, શુભકુમાર શર્મા અને હરિપ્રસાદ ચોરસિયાએ ફિલ્મ ચાંદની, લમ્હે અને ડર અને સિલસિલામાં સંગીત આપ્યું હતું। તેમની જોડી શિવ હરિ તરીકે જાણીતી હતી। બાલ મિત્રો આ પાઠ તમારે વાંચવાનો છે અને બધા નામ પાકા કરતું રહેવાનું છે। ત્યાર પછી વિડીયો નંબર 2 માં આપણે સ્વાધ્યાય લખીશું। જય શ્રી કૃષ્ણ બાલ મિત્રો।